જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે ગયા વિડિયોની અંદર કેપેસિટરના સ્થિતિ ઉર્જા, કેપેસિટર પર વિદ્યુત ભારને આપણે જમા કરીએ તો એમાં સંગ્રહ પામતી ઉર્જા વિશે અભ્યાસ કર્યો. બરાબર છે. આજે આપણે હવે જે એક ઉદાહરણ બાકી રહ્યું છે એ જોઈએ અને ત્યારબાદ સ્વાધ્યાયના અમુક દાખલા જે બાકી હતા એના વિશે અભ્યાસ કરવાનો. તો આપણું ઉદાહરણ 10 એની અંદર પ્રશ્નમાં શું કીધું તો કે કેપેસિટરનું કેપેસિટન્સ છે 900 પિકોફેરેડ અને 100 વોલ્ટના વોલ્ટેજ સપ્લાય સાથે જોડવામાં આવે તો એની સ્થિતિ ઉર્જા કેટલી થશે? બરાબર. તો સ્થિતિ ઉર્જાનું સૂત્ર જાણીએ, U બરાબર 1/2 CV² અથવા 1/2 Q * V. પણ આપણે બીજા ભાગની અંદર Q ની જરૂર પડશે એટલે પહેલા વિદ્યુત ભાર શોધી કાઢીએ. વિદ્યુત ભાર Q = CV. બરાબર. Q આપેલું છે 900 પિકો એટલે 10 - 12 અને V આપેલું 100. ગુણાકાર કરીએ જવાબ આવશે 9 10 - 8 કુલમ. એ Q ની કિંમત કઈ મૂકી દઈએ 1/2 Q * V માં. તો 1/2 Q 9 10 - 8 અને V 100 સાદું આપો એટલે 4.5 10 - 6 જૂલ ઉર્જા સંગ્રહ પામે. હવે ત્યારબાદ શું કીધું તો કે આ જે કેપેસિટર હતું એમાં ત્યાં સપ્લાય દૂર કરવાનો અને એના જેવા બીજા પણ વિદ્યુત ભાર રહિત કેપેસિટર સાથે જોડવામાં આવે તો ફરી ઉર્જા કેટલી થાય? તો આ સ્થિતિમાં વોલ્ટેજ સપ્લાય દૂર કરો તો વિદ્યુત ભાર રહિત કેપેસિટર અહીંયા આગળ બીજું લગાવો એટલે બંનેનો વિદ્યુત ભાર કેવો થશે? અડધો અડધો. તો નવા વિદ્યુત ભારનો Q' બરાબર કેટલો? તો કે Q/2. Q કેટલો હતો? 9 10 - 8 ભાગ્યા 2 એટલે 4.5 10 - 8 કુલમ. બરાબર. હવે સ્થિતિ ઉર્જા. હવે સ્થિતિ ઉર્જા માટે આપણે ત્રણ સૂત્ર મેળવ્યા. એમાં બે અહીંયા આગળ લખેલા છે, ત્રીજું Q² / 2C. Q ની જગ્યાએ Q'² / 2C. Q' શોધેલું 4.5 10 - 8 એનો વર્ગ ભાગ્યા 2 અને C આપેલું છે 9 10 - 10 ફેરેડ. તો સાદું રૂપ આપો આનો વર્ગ કરો ભાગ્યા 2 ભાગ્યા 9 અને આ ઉપર જતી રહે ઘાત એટલે 2.25 10 - 6 જૂલ જવાબ આવશે. ખબર પડી? હવે સ્વાધ્યાયના 1 થી 3 દાખલા આપણે અગાઉના વિડિયોમાં લીધેલા છે. ચોથા નંબરના દાખલાથી શરૂઆત કરીએ. સ્વાધ્યાયના ચોથા દાખલામાં શું કીધું? 12 સેન્ટીમીટર ત્રિજ્યાના ગોળાની સપાટી પર 1.6 10 - 7 કુલમ વિદ્યુત ભાર છે. તો ત્રણ વસ્તુ શોધવાની: ગોળાની અંદરના ભાગમાં, ગોળાની સપાટી પર અને સપાટીથી 18 સેન્ટીમીટર અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે એ આપણે શોધવાનું. તો પહેલો ભાગ ગોળાની અંદર. તો આપણે ગૌસના નિયમમાં બી ભણી ગયા, સુવાહકના સ્થિત વિદ્યુત શાસ્ત્રમાં બી ભણી ગયા કે સુવાહકની અંદર વિદ્યુત ભાર હોતો નથી એટલે વિદ્યુત ક્ષેત્ર કેવું થાય? શૂન્ય થાય. ખ્યાલ આવે કે અહીંયા આગળ રકમમાં બી કીધું કે ત્રિજ્યાની સપાટી પર આટલો મૂકેલો છે, ગોળાની અંદર કશું છે નહીં એટલે અંદરના ભાગનું વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થશે. હવે બીજો ભાગ છે સપાટી પર. તો સપાટી પર વિદ્યુત ભાર મૂકેલો હોય તો એ ગોળાના કેન્દ્ર પર કેન્દ્રિત થયેલો ગણી શકાય અને એના માટે વિદ્યુત ક્ષેત્ર શોધીએ તો વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર E બરાબર kQ/r². K 9 10 9, Q 1.6 10 - 7 અને R આપણને આપેલું 12 સેન્ટીમીટર એટલે 0.12 મીટર આનો વર્ગ. ખ્યાલ આવી ગયો? અનુસાર રૂપ આપીએ એટલે વિદ્યુત ક્ષેત્ર મળશે 10 5 ન્યૂટન પ્રતિ કુલમ. હવે ત્રીજા ભાગમાં શું કીધું? કેન્દ્રથી 18 સેન્ટીમીટર એટલે અહીંયા આગળ બહારની જગ્યાએ આપણે શું કરવાનું? પોઈન્ટ 18 કરવાનું, બાકી કોઈ ફેરફાર નહીં. બરાબર. એટલે જવાબ આવશે 4.44 10 આપણે અહીંયા આગળ 18 કરેલું, અહીંયા આગળ માઈનસ નહીં પણ કેટલી આવશે? પ્લસ 5. બરાબર છે. 4.44 આ પ્લસ 9 છે અને માઈનસ 7 એટલે 2 રહી. બરાબર. અને બીજી ઘાત આ ભાગાકારમાં આવશે એટલે એની ઘાત ઉપર જશે એટલે 10 ની
5 અને વિદ્યુત ક્ષેત્ર છે એટલે એકમ આવશે આપણો ન્યૂટન પ્રતિ કુલમ. આવો સ્વાધ્યાયનો 5મો દાખલો છે. 5મા દાખલાનો પ્રશ્ન શું કહે છે તો કે બે પ્લેટ વચ્ચે હવા હોય ત્યારે કેપેસિટન્સનું મૂલ્ય આપેલું છે 8 પીકોફેરેડ. ત્યારબાદ શું કરવાનું, અહીંયા આગળ પ્લેટ વચ્ચેનું અંતર નહીં આપેલું એટલે આપણે d સમજી લેવાનું. ત્યારબાદ આ d નું અડધું કરવાનું d/2 અને એ વચ્ચેના ભાગની અંદર હવાની જગ્યાએ k બરાબર 6 ડાઇલેક્ટ્રિક અચળાંક ધરાવતું અવાહક માધ્યમ મૂકવામાં આવે તો ફરી નવું કેપેસિટન્સ કેટલું થશે એના માટે વાત કરવાની છે. બરાબર. તો હવા માટે કેપેસિટન્સ C0 બરાબર ε0 A/d એ આપણે જાણીએ અને એના માટે કિંમત આપેલી 8 પીકોફેરેડ એટલે 10⁻12 ફેરેડ. હવે શું કીધું, d ની જગ્યાએ d/2 કરવાનું અને ડાઇલેક્ટ્રિક માધ્યમ દાખલ કરવાનું બે પ્લેટ વચ્ચે. તો કેપેસિટન્સ કેટલું થાય તો કે C બરાબર C0 * k. C0 ની જગ્યાએ ε0 A/d ની જગ્યાએ d/2 છેદનો છેદ અંશમાં 2k ε0 A/d. k બરાબર 6 લઈ લો અને આ થઈ ગયો આપણો C0. C0 માટે આપેલું 8 10⁻12 સાદુરૂપ આપો એટલે 96 10⁻12 આવશે. -12 એટલે પીકોફેરેડ. ખ્યાલ આવી ગયો. આ છે આપણા 5મા દાખલા. સ્વાધ્યાયનો 6થો દાખલો. 9 પીકોફેરેડ એના 3 કેપેસિટરને કેવી રીતે જોડવાનું શ્રેણીમાં. તો તમને મેં એક વિડિયોમાં વાત કરેલી કેપેસિટરના શ્રેણી જોડાણ, સમાંતર જોડાણ, એનું સમતુલ્ય કેપેસિટન્સ. તો શ્રેણી જોડાણ હોય તો સમતુલ્ય કેપેસિટન્સ 1/c = 1/c1 + 1/c2 + 1/c3. તો 1 + 1 + 1 3 અને અહીંયા આગળ બધાનો 9 છે એટલે 9 કોમન નીકળી જશે એટલે 3/9 બરાબર 1/c. તો c બરાબર 9/3 એટલે 3 પીકોફેરેડ. બરાબર છે. બીજા નંબરના ભાગમાં શું કીધું તો કે આ જે જોડાણ છે 3 કેપેસિટરોનું શ્રેણી એની સાથે 120 વોલ્ટની બેટરી જોડી દેવામાં આવે તો એ દરેક કેપેસિટરને સમાંતર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો થશે. બરાબર. તો ત્રણેયનું સ્થિતિમાન એના બરાબર શું તો કે બેટરીનું કુલ સ્થિતિમાન થાય. તો E બરાબર V1 + V2 + V3. આ ત્રણ ભેગું કરીએ ત્યારે આ બેટરી જેટલું થશે. હવે ત્રણેયનું સ્થિતિમાન કોણ છે તો કે ત્રણેય કેપેસિટર એ ત્રણેય સમાન છે તો સ્થિતિમાન પણ સમાન થવાનું કેમ તો કે શ્રેણી જોડાણ છે એટલે. તો આ ત્રણ સમાન હોય તો V1 V2 ની જગ્યાએ એકલું V1 લખે તો 3V1 લખાય. બરાબર. અથવા V2 લખો તો 3V2 લખાય અથવા 3V3 લખાય. D છે 120 3V1 લખો તો V1 ને કરતા બનાવો તો 3 આવી જશે. બરાબર. તો V1 બરાબર V2 બરાબર V3 બરાબર કેટલું આવશે 40 વોલ્ટ. ખ્યાલ આવી ગયો. 8મો દાખલો. એની અંદર શું કીધું તો કે બે પ્લેટો વચ્ચે હવા હોય અને એ પ્લેટનું ક્ષેત્રફળ 6 10⁻³ મીટર સ્ક્વેર જેટલું હોય અને એની બે પ્લેટ વચ્ચેનું અંતર 3 મિલીમીટર હોય તો કેપેસિટન્સ કેટલું થાય તો વચ્ચે હવા છે એટલે શૂન્યાવકાશ વાળું સૂત્ર C0 બરાબર ε0 A/d બધી કિંમતો આપેલી છે. ε0 8.854 10⁻12 એ આપેલું છે 6 10⁻³ અને d 3 મિલીમીટર એટલે 3 10⁻³ સાદુરૂપ આપો એટલે 17.7 10⁻12 ફેરેડ એટલે 17.7 પીકોફેરેડ. એના એક દાખલામાં 8મામાં બીજો ભાગ શું કીધો તો કે આ જે કેપેસિટર છે એને 100 વોલ્ટના સપ્લાય સાથે જોડવામાં આવે તો વિદ્યુત ભાર કેટલો તો કે Q બરાબર જે સૂત્ર વાપરો શૂન્યાવકાશ છે એટલે Q0 બરાબર C0 * V. C0 આપણે શોધ્યું 17.7 10⁻12 અને V આપેલું છે 100 ગુણાકાર કરો એટલે 17.7 10⁻10 થશે. 17.7 1 પોઈન્ટ ખસેડો 1.77 એટલે લગભગ 1.8 કહેવાય તો -10⁻9 કુલમ થઈ જશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો. હવે આના પછીના દાખલામાં ફરીના વિડિયોમાં મળીશું.